આ વિડીયોમાં આપણે અમંગ અને એમિડનો તફાવત જોશું. અમંગ સંખ્યાવાચક માટે આવે અને એમિડ સામાન્ય રીતે દ્રવ્યવાચક માટે આવે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે કે લેટ ધેમ ડિસ્ટ્રીબ્યુટ ધ વર્ક ઇક્વલી ખાલી જગ્યા ધેમસેલ્વ્સ. તો ભલે તેઓની વચ્ચે સરખે ભાગે કામ વહેંચે. તો ની વચ્ચે દે માટે છે, બહુવચન છે, બે કરતાં વધારે, એટલે અહીંયા અમંગ આવે. નેક્સ્ટ ઉદાહરણ જુઓ જેમાં એમિડનો ખ્યાલ આવશે. ધ સન હિડ ખાલી જગ્યા ધ ક્લાઉડ્સ. સૂર્ય વાદળોમાં એટલે કે વાદળોની વચ્ચે છુપાઈ ગયો, સંતાઈ ગયો. તો ની વચ્ચે વાદળો દ્રવ્યવાચક છે, તો દ્રવ્યવાચક છે તો અહીંયા અમંગ ના આવે, અમીડ આવે. અમંગ સંખ્યાવાચક માટે, અમીડ દ્રવ્યવાચક માટે. થેન્ક યુ.